હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ખાંડવી। તો ખાંડવી બનાવવા માટે મેં એક નાની વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે। એમાં આપણે એનાથી 3 ગણી છાશ રેડીશું। એટલે મેં એક વાટકી લોટ લીધો છે, તો આપણે 3 વાટકી છાશ લઈશું। છાશ થોડી ખાટી જ લેવાની, એટલે સરસ આવે। જો તમારી છાશ મોળી હોય તો એમાં એક લીંબુનો રસ નીચોવી દેવાનો। હવે આને સરસ એક રસ થઈ જાય, એક પણ ગાંઠો ના રહે એ રીતે આપણે મિક્સ કરી લઈશું। તો હવે આપણું બેટર સરસ મિક્સ થઈ ગયું છે। હવે એને આપણે ગાળી લઈશું, એટલે કોઈ પણ ચણાના લોટની ગાંઠ રહી ગઈ હોય તો એમાં નીકળી જાય। આ રીતે આપણે એક જાળીમાં ગાળી લઈશું। તો આ રીતે ચણાના લોટની ગાંઠ હશે તો એ નીકળી જશે। હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અને એક ચપટી જેટલો જ હળદર પાવડર નાખીશું, અને એક ચપટી હિંગ નાખીશું। ફરી સરસ મિક્સ કરી લઈશું। તો આપણું મિક્સર તૈયાર છે ખાંડવી માટેનું। હવે આપણે ખાંડવી પાથરવા માટે આપણે પ્લેટફોર્મ પર તેલ લગાવશું। તો હું અહીંયા પ્લેટફોર્મ પર ખાંડવી પાથરવાની હું, એટલે હું પ્લેટફોર્મ પર તેલ લગાવું। તમે કોઈ પણ થાળી કે ડીશ પર પણ ખાંડવી પાથરી શકો। તો એને પણ આ રીતે આપણે ગ્રીસ કરી લેવાનું। તો હવે આપણે એક આ નોનસ્ટિકની કઢાઈ લીધી છે। તમે કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ લઈ શકો। એમાં આપણા બેટર રેડી દઈશું, અને એમાં આપણે ગેસ ચાલુ કરી અને એમાં ગેસ પર જ સતત હલાવતા રહી અને આપણું ખાંડવીનું બેટર તૈયાર કરીશું। ગેસ ધીમો જ રાખવાનો। તો તમે જોઈ શકો છો 2 જ મિનિટમાં આપણું બેટર જાડું થવા લાગ્યું છે। એ ગેસ એકદમ સ્લો જ રાખવાનો, નકર ગાંઠા પડી જશે અંદર, અને સતત હલાવતા રહેવાનું આ રીતે। આ રીતે આપણે હજી સતત 5 મિનિટ સુધી હલાવશું। તો હવે આપણું બેટર સરસ લચકા પડતું થવા લાગ્યું છે। તો હવે આપણે ચેક કરીશું। તો આ રીતે એક પ્લેટ પર મેં તેલ લગાવ્યું છે, એના ઉપર આપણે આ રીતે ચેક કરીશું। હવે 1 મિનિટ આને ઠરવા દઈશું। ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું। તો તમે જોઈ શકો છો આ રીતે આપણી ખાંડવી ઉખડે છે, એટલે આપણું બેટર તૈયાર છે। જો આ રીતે ના ઉખડે તો તમારે ફરી 1 મિનિટ ચડવા દેવાનું। હવે એને આપણે પાથરી લઈશું। આપણે આ રીતે બેટર આમાં નાખી અને તમે સ્પેચ્યુલાની મદદથી આ રીતે પતલું પતલું ફેલાવી લેવાનું। આ થોડું ઝડપથી કરવાનું, નકર પછી ઠંડુ થઈ જશે તો આ રીતે પસરે નહીં। હવે આપણી ખાંડવી ઠંડી થઈ ગઈ છે, તો એમાં આપણે કાપા પાડીશું। તો આ રીતે વચ્ચેથી એક કાપો પાડી દેવાનો, અને તમારે જેવા પીસ જોઈએ એ પ્રમાણે આમ ઊભા પણ કાપા પાડી લેવાના। હવે આ રીતેથી
ચપ્પાની મદદથી થોડો ઉકાળી એને આપણે રોલ વાળીશું. આ રીતે સરસ રોલ વાળી લઈશું અને આ રીતે આપણે બધા રોલ હવે વાળી લઈશું. તો આપણી ખાંડવી સરસ વળાઈ ગઈ છે. હવે એના ઉપર આપણે વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીંયા એક વઘારીયામાં 1 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે 1 ચમચી રાઈ નાખીશું. રાઈ તતળે એટલે આપણે એમાં લીલા મરચાં મેં લીધા છે. 1 લીલું મરચું લીધું છે એ એડ કરીશું. અને હવે ગેસ બંધ કરી દઈશું અને એમાં 1 ચમચી જેટલા તલ એડ કરીશું. હવે આપણો વઘાર આપણે આપણી ખાંડવી ઉપર રેડી દઈશું. તો આપણે આ રીતે ચમચીથી આપણો વઘાર ખાંડવી ઉપર રેડીશું. હવે એના ઉપર આપણે થોડું ટોપરાનું શેણ નાખીશું અને થોડા લીલા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણી ખાંડવી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.